સુરતથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ સુરતમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સુરત પહોંચ્યા છે. આપને જણાવી દઈએ કે કોર્ટમાં હાજરી આપવા માટે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે સુરત આવ્યા છે. રાહુલ ગાંધીએ એક નિવેદન આપ્યું હતું કે દરેક મોદી ચોર હોવાના નિવેદન અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ કેસ કર્યો હતો, તો કેસની તારીખ હોવાથી કોર્ટમાં હાજરી આપવા માટે રાહુલ ગાંધી સુરત આવ્યા છે, જેથી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સુરત એરપોર્ટ પર ગુજરાત કોંગ્રેસના અગ્રણીઓએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું છે. તો બાદમાં સુરત કોર્ટ રાહુલ ગાંધી સુરત કોર્ટ પહોંચ્યા છે, તો રાહુલ ગાંધીનું વધારાનું સ્ટેટમેન્ટ લેવાઈ રહ્યું છે. આપને જણાવી દઈએ કે કોર્ટની કાર્યવાહી પૂર્ણ થયા બાદ તેઓ દિલ્હી જશે. તો આપને અગાઉ ફરી એક વખત જણાવી દઈએ કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સુરત એરપોર્ટ પહોંચ્યા છે, ત્યાં કોંગ્રેસના નેતાઓએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું છે. સુરતમાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને જે કેસ થયો હતો તેને લઈને હાજર થવા માટે તેઓ સુરત આવ્યા છે. તો કોર્ટની કાર્યવાહી પૂર્ણ થયા બાદ તેઓ દિલ્હી જશે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ કોર્ટમાં પહોંચ્યા છે, તો સુરતમાં થયેલ કેસની સુનાવણી બાદ તેઓ દિલ્હી જવા રવાના થશે.